તો આખરે અકસ્માતની વધતી સંખ્યાઓને લઈને આ તરફ રાજ્ય સરકાર પણ ચિંતિત જણાઈ રહી છે અને તે જ બાબતને અનુલક્ષીને અકસ્માતની ઘટનાઓ પર અંકુશ મેળવવા માટે હવે જિલ્લાવાર સમિતિની રચના કરવામાં આવશે. બેથી વધુ અકસ્માત સર્જાતા હોય તેવી જગ્યાની પણ સમીક્ષા કરવામાં આવશે. આપણે જણાવીએ કે દિનમાં દિન વધી રહેલા અકસ્માતોની સંખ્યાને લઈને રાજ્ય સરકાર હવે વિચારણા કરી રહ્યું છે અને આવી અકસ્માતની ઘટનાઓને કાબૂમાં કરવા માટે જિલ્લાવાર સમિતિની રચના થશે કે જેમાં બેથી વધુ અકસ્માત પણ સર્જાતા હોય તેવી તમામ જગ્યાઓની સમીક્ષા કરાશે અને અકસ્માત નિવારણ અંગે નિરાકરણ લાવવા માટેના તમામ પ્રયત્નો પણ હાથ ધરાશે. તો એક તરફ આજે અકસ્માતના સમાચાર આવી રહ્યા છે કે જ્યાં એક સાથે 8 લોકોના મૃત્યુ નિપજ્યા છે, બીજી તરફ રાજ્ય સરકાર પણ અકસ્માતોની સંખ્યાને લઈને ચિંતિત જણાઈ રહી છે અને તેને લઈને જિલ્લાવાર એક સમિતિની રચના કરશે અને જે અકસ્માત થઈ રહ્યા છે એવા સ્થાનોની સમીક્ષા કરાશે અને તેને આધારે અકસ્માત નિવારી શકાય તેવા પ્રયત્નો હાથ ધરાશે અને આ સમિતિ એ તમામ બાબતોનો એક રિપોર્ટ તૈયાર કરશે. અકસ્માત નિવારવા માટે આ રિપોર્ટ રાજ્ય સરકારને સોંપાશે અને તેને અનુલક્ષીને મહત્ત્વપૂર્ણ નિર્ણય આગામી દિવસોની અંદર રાજ્ય સરકાર લઈ શકે છે. તો આપણે જણાવીએ કે અકસ્માત રોકવા માટે જિલ્લા દીઠ એક સમિતિની રચના કરવામાં આવશે. આ સમિતિ જે જે સ્થાનો પર અકસ્માતો થતા હોય તેની સમીક્ષા કરશે કે જ્યાં એકથી વધારે અકસ્માતો થયા હોય એવા તમામ જગ્યાઓની સમીક્ષા કરીને આખરે એ જગ્યાએ અકસ્માત નિવારવા માટે શું કરી શકાય તેના પ્રયત્નો ઉપર આખરે ચર્ચા કરવામાં આવશે. આ સમિતિ તેના માટે એક મહત્ત્વપૂર્ણ રિપોર્ટ પણ તૈયાર કરશે અને એ રિપોર્ટને આધારે અકસ્માત નિવારવા માટેના શું યોગ્ય પગલાં લઈ શકાય તેને લઈને રાજ્ય સરકાર હવે પ્રયત્નો હાથ ધરશે. પરંતુ દિનમાં દિન રાજ્યની અંદર અકસ્માતોની સંખ્યા વધી રહી છે. આખરે એક અંદાજ અનુસાર રાજ્યની અંદર દિનમાં દિન વધી રહેલા ભારે અકસ્માતોને લઈને આ સમિતિની રચનાની સરકારે નિર્ણય લીધો છે. આજ મામલે વધુ વિગતે વાત કરવા માટે જોડાઈ રહ્યા છે ગાંધીનગરથી સંવાદદાતા નિર્મલ. નિર્મળ, આખરે અકસ્માતોની સંખ્યા જે વધી રહી છે, રાજ્ય સરકાર આખરે એ દિશામાં હવે શું પગલાં લેવા જઈ રહી છે? રાજ્યમાં જે રીતે અકસ્માતોનું પ્રમાણ વધી રહ્યું છે ત્યારે બ્લેક સ્પોટ નક્કી કરવા જરૂરી બની ગયા છે. બ્લેક સ્પોટ એટલે એવી જગ્યાઓ કે જ્યાં સૌથી વધારે પ્રમાણમાં અકસ્માત થાય છે અને અકસ્માતમાં લોકોના મૃત્યુ થાય છે. એટલે રાજ્ય સરકાર આ એક મહત્વના નિર્ણય પર આવી છે કે હવે જિલ્લા વાઇઝ એક સમિતિ બનાવી, જિલ્લા વાઇઝ જે સમિતિ બનાવવામાં આવશે તેમાં આરટીઓ વિભાગ સાથે સાથે આરએનબી અને ગૃહ વિભાગ આ ત્રણ વિભાગના અધિકારીઓનો સમાવેશ કરવામાં આવશે. જિલ્લા દીઠ આ કમિટી હશે કે જેમાં સભ્યો તરીકે આ અલગ અલગ ત્રણ વિભાગના કર્મચારીઓ હશે, અધિકારીઓ હશે. આ જે કમિટી હશે તે જે તે જગ્યાએ અકસ્માત થાય છે તે ઘટના સ્થળની સમીક્ષા કરશે, તેનો અહેવાલ તૈયાર કરશે અને અહીં રાજ્ય સરકારને સુપ્રત કરશે. જે રીતે રાજ્ય સરકારને સુપ્રત કરશે અહેવાલ અને અહેવાલને આધારે નક્કી કરવામાં આવશે કે રાજ્યના વિવિધ જિલ્લાઓમાં બ્લેક સ્પોટનું પ્રમાણ કેટલું છે કે જ્યાં સૌથી વધારે અકસ્માત થાય છે. બેથી વધારે અકસ્માત થતા હોય તેવી જગ્યાઓનું પણ નિરીક્ષણ કરવામાં આવશે, તેવી જગ્યાઓને પણ સમીક્ષા કરવામાં આવશે અને તેને તે અહેવાલની અંદર આવરી લેવામાં આવશે. રાજ્ય સરકાર આ મહત્વના નિર્ણય પર આવી છે કેમ કે જે રીતે અકસ્માતોનું પ્રમાણ વધી ગયું છે ત્યારે રાજ્ય સરકાર ચિંતિત બની ગઈ છે. એક તરફ હેલ્મેટનો કાયદાને મરજિયાત કરવામાં આવ્યો છે, બીજી તરફ અકસ્માતોનું પ્રમાણ જે રીતે વધી રહ્યું છે, અકસ્માતોનું પ્રમાણ જે રીતે નોંધાઈ રહ્યું છે, અકસ્માતે મૃત્યુ થનારા લોકોની સંખ્યા જે રીતે ઉત્તરોત્તર વધી રહી છે, તેવા સંજોગોમાં રાજ્ય સરકાર હવે આ મહત્વના નિર્ણય પર આવી છે. એટલે આગામી સમયમાં જિલ્લા વાઇઝ આ કમિટી નિરીક્ષણ કામગીરી ચાલુ કરશે અને નિરીક્ષણ કામગીરીને આધારે અહેવાલ તૈયાર કરી અને તે અહેવાલ રાજ્ય સરકારને સુપ્રત કરશે, જેના આધારે રાજ્યના વિવિધ જિલ્લાઓમાં બ્લેક સ્પોટ નક્કી થઈ શકશે.